Hello everyone, I welcome to the all of you in my channel. In the today's session, we are going to discuss to the brain of pigeon. In the previous lecture, we have already completed to the urinogenital system of pigeon. But firstly, we will discuss to the nervous system of pigeon. After discuss to the our syllabus topic, it is known as a brain of pigeon. So now we will discuss the firstly nervous system of pigeon. The well-developed nervous system of pigeon consists in following parts. First one, the central nervous system. It consists brain and spinal cord. હવે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમની અંદર કયા કયા પાર્ટ્સ ઇન્ક્લુડ કરવામાં આવેલા છે તો કે બ્રેઇન અને સ્પાઇનલ કોર્ડ છે તેને ઇન્ક્લુડ કરવામાં આવેલા છે. સેકન્ડ નર્વસ સિસ્ટમ કઈ છે તો ધ પેરિફેરિયલ નર્વસ સિસ્ટમ. ઇટ ઇન્ક્લુડિંગ ક્રેનિયલ એન્ડ સ્પાઇનલ નર્વ. મીન્સ કે આ સિસ્ટમ નર્વસ સિસ્ટમની અંદર શું ઇન્ક્લુડ કરવામાં આવેલું છે તો કે ક્રેનિયલ રીજન મીન્સ કે બ્રેઇનમાંથી જે નર્વ્સ બહાર આવે છે તે અને સ્પાઇનલ રીજનમાંથી જે નર્વ્સ બહાર જોવા મળે છે એ બધી નર્વ્સ છે તેને ઇન્ક્લુડ કરવામાં આવેલી છે. અને લાસ્ટ નર્વસ સિસ્ટમ કઈ છે તો ઓટોનોમિક નર્વસ સિસ્ટમ છે. એની અંદર તો ઇટ કન્સિસ્ટ સિમ્પથેટિક એન્ડ પેરાસિમ્પથેટિક સિસ્ટમ છે તે ઇન્ક્લુડ કરવામાં આવેલી છે. ઓકે, એટલે આટલી ટાઈપ્સની નર્વસ સિસ્ટમ છે તે પીજીની અંદર જોવા મળે છે. બટ આપણા સિલેબસની અંદર આપણે ઓનલી શું સ્ટડી કરવાનું છે તો કે બ્રેઇન ઓફ પીજન. એટલે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમનો પાર્ટ છે કોણ તો કે બ્રેઇન છે તે આપણે ડિસ્કસ કરશું જે આપણા સિલેબસનો ટોપિક છે. તો નાવ યુ વિલ ડિસ્કસ ટુ ધ બ્રેઇન. Bird possess good sense organ and high sense of intelligence which demand a good central nervous system. બર્ડ્સ છે તે હાઈ ગુડ સેન્સ ઓર્ગન્સ છે તે ધરાવે છે અને વેરી ઇન્ટેલિજન્સ હોય છે કારણ કે એની સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ છે તે વેરી વેલ ડેવલપ થયેલી હોય છે. According the avian brain is roughly 10 times the size of that of reptilians of the same size and comparable with that of mammals. હવે એવિયન બ્રેન છે તે 10 ટાઈમ છે તે લાર્જ હોય છે કોના કરતાં તો કે રેપ્ટાઇલનું જે બ્રેન હોય છે એની સાઇઝ કરતાં થોડુંક લાર્જ જોવા મળે છે અને કમ્પેરેબલ વિથ ધેટ ઓફ મેમલ્સના બ્રેન સાથે પણ કમ્પેર કરવામાં આવેલું છે. ઓકે, હાવેવર ઇટ ઇઝ ડિવોઇડ ઓફ સુપરફિશિયલ કોન્વોલ્યુશન સચ એઝ અ મેટ વિથ ઇન ધ બ્રેન ઓફ હાયર મેમલ્સ. હવે સુપરફિશિયલ કોન્વ્યુલેટેડ છે તે જોવા મળે છે અને હાયર ડેવલપમેન્ટ થયેલું છે મેમલ્સ ક્લાસનું બ્રેન છે એની સાથે કમ્પેર કરવામાં આવેલું છે. તો હિયર ધીસ ફિગર્સ ઇન્ડિકેટ ઓફ પ્રિઝન ઓફ બ્રેન. તો ફર્સ્ટ ફિગર ઇટ ઇઝ નોન એઝ અ ડોર્સલ સાઇડ ઓફ બ્રેન. they have a different parts of the brains and that will discuss to the next slides. Second figure it is known as a ventral view of the brain of pigeon. Third figure is known as a left lateral view. This figure is known as a cavity of dorsal dissection. dorsal side થી dissection કરીને cavity છે તે જોવામાં આવેલી છે અને last figure is indicates sagittal section. ઓકે, તો અહીંયા જે ફિગર આપેલી છે તે બ્રેઇનની છે. બટ આપણે જ્યારે આ ક્વેશ્ચન એક્સપ્લેન કરતા કે એક્ઝામ અંદર જો આ ક્વેશ્ચન તમને પૂછાય અને તમે એક્સપ્લેન કરતા હોય ત્યારે ફર્સ્ટ ટુ ફિગર્સ કઈ ડોર્ઝલ વ્યૂ અને વેન્ટ્રલ વ્યૂ છે તે ડ્રો કરવાના રહેશે. બાકી કોઈ ફિગર ડ્રો કરવાની રિક્વાયર રહેતી નથી. તો ફર્સ્ટ અને સેકન્ડ ફિગર છે તે કમ્પ્લીટલી એન્ડ પરફેક્ટલી આવડી જોઈએ. તો નાવ વિલ ડિસ્ક્રાઇબ. તો ફર્સ્ટ ડોર્ઝલ વ્યૂની અંદર વાત કરીએ તો ફર્સ્ટલી થયો ઓલ્ફેક્ટરી લોબ્સ ઓર બુલ્બસ. નેક્સ્ટ સેન્ટ્રલ હેમિસ્ફિયર. પછી શું જોવા મળતું કોઈ ઓપ્ટિક નેક્સ્ટ ઓપ્ટિક ટ્રેક્સ વેન્ટ્રલ સાઇડ પ્રેઝન્ટ હોય છે, ડોર્સલ સાઇડ જોવા મળતું નથી. ઓપ્ટિક નર્વ્સ અને ઓપ્ટિક ટેક છે તે. નેક્સ્ટ વાત કરીએ તો પિનિયલ બોડી પ્રેઝન્ટ ઇન ધ ડોર્સલ સાઇડ. પછી ઓપ્ટિક ચાઇઝમાં તો ઓપ્ટિક ચાઇઝમાં પ્રેઝન્ટ ઇન ધ વેન્ટ્રલ સાઇડ. પછી ઓપ્ટિક લોબ બોથ સાઇડ્સ પ્રેઝન્ટ જોવા મળશે. પછી ઇન્ફન્ડિબ્યુલન્સ પ્રેઝન્ટ ઇન ધ વેન્ટ્રલ સાઇડ. પછી ફ્લોક્યુસ અને વર્મિસ ઓકે તે પણ જોવા મળે છે. પછી નેક્સ્ટ હોય કે હાઇપોફાઇસિસ પ્રેઝન્ટ ઇન ધ વેન્ટ્રલ વ્યૂઝ. મેડ્યુલા ઓબ્લિંગેટા પ્રેઝન્ટ બોથ સાઇડ એન્ડ સ્પાઇનલ કોર્ડ્સ. ઓકે, આટલા પાર્ટ્સ છે તે આપણને આવડવા જોઈએ છે ડોર્સલ સાઇડ અને વેન્ટ્રલ વ્યૂની અંદર જે પાર્ટ્સ દેખાય છે તે. તો નાવ વિલ ડિસ્કસ ટુ ધ એક્સટર્નલ સ્ટ્રક્ચર્સ ઓફ ધ બ્રેઇન. મીન્સ કે એના બહાર તરફથી બાહ્ય સ્ટ્રક્ચર્સ કેવું જોવા મળે છે બ્રેઇનનું તે આપણે ડિસ્કસ કરીએ. તો નાવ વિલ એક્સપ્લેન. The brain of pigeon is relatively large than in lower form, but in shape it is short, broad, rounded in form and whitish in color. પિજનનું જે બ્રેઇન છે તે લાર્જ હોય છે નોર્મલી જે ફોર્મ છે એના કરતાં. મીન્સ કે પર્ટિક્યુલર શેપનું જોવા મળે છે. કેવો શેપ તો સ્લાઇટલી ઇટ ઇઝ શોર્ટ, પછી બ્રોડ હોય છે, રાઉન્ડેડ શેપનું હોય છે અને વ્હાઇટિશ કલર્સ જોવા મળે છે.
It completely fills the romicranial cavities. It is covered by two protective membrane of or megnins, singular meninx, and outer durameter of connective tissue and inner pia arachnoid reaches blood supply. હવે તો આ જે બ્રેઇન છે તે કમ્પ્લીટલી ફિલ કેનાથી થયેલું તો કે રોમિક્રેનિકલ કેવિટીનાથી ફિલ થયેલું જોવા મળે છે અને તેને કવર કરતા બે પ્રોટેક્ટિવ મેમ્બ્રેન છે તો કે મિનિન્સ છે તે પ્રેઝન્સ હોય છે. હવે આઉટર જે મેમ્બ્રેન છે એને શું કીધેલું છે કે ડ્યુરામીટર્સ કહેવામાં આવેલું છે જેની સાથે કનેક્ટિવ ટિશ્યુ કમ્બાઈન થયેલું અને ઇનર મેમ્બ્રેન છે એને શું કહ્યું તો કે પાય એરેક્નોડ્સ છે તે કહેવામાં આવેલું છે જેની અંદર લાર્જ અમાઉન્ટમાં બ્લડ વેસલ્સ છે તે પ્રેઝન્ટ હોય છે અને લાર્જ અમાઉન્ટ ઓફ બ્લડ છે તે સપ્લાય થતી હોય છે. The narrow space between two membranes has connective and fatty tissue, veins and cerebrospinal fluid. હવે આ બે મેમ્બ્રેનની વચ્ચે જે એકદમ નેરો સ્પેસ છે ત્યાં શું જોવા મળે છે તો કે કનેક્ટિવ ટિશ્યુ એન્ડ ફેટી ટિશ્યુ છે તે પ્રેઝન્ટ હોય છે. અધર તો કે મેની વેન્સ છે તે જોવા મળે છે એન્ડ સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ છે તે જોવા મળતું હોય છે. એટલે વન ટાઈપ ઓફનું ફ્લુઇડ છે તે પ્રેઝન્ટ હોય છે આ બે મેમ્બ્રેન છે કોની તો કે ડ્યુરામીટર અને પાયા એરેક્નોઇડ એની વચ્ચે. હવે ધ બ્રેઇન ઇઝ ડિવાઇડેડ ઇન્ટુ 3 પાર્ટ્સ. બ્રેઇન છે તે મેઇન 3 પાર્ટ સુધી ડિવાઇડ થાય છે. ફર્સ્ટ વન ઇઝ નોન એઝ અ forebrain, second one is known as a midbrain and last one is known as a hindbrain. Okay, so here these figures indicates a external structures of the brain. So here these figures indicates a dorsal view and these figures indicates a ventral view. Okay, here previous slide ની અંદર આપણે જે એક્સપ્લેન્સ કર્યું છે તે જ વસ્તુ અહીંયા છે તે જોવા મળેલી છે. તો ફોરબ્રેન છે તે કોને કહીશું તો કે અહીંયાથી એટલો પાર્ટ છે ને ફોરબ્રેન કહીશું, જે આ નીચેનો પાર્ટ છે જેને મિડબ્રેન લાર્જ છે તેને શું કહીશું હાઇન્ડબ્રેન. અને નેક્સ્ટ સ્લાઇડની અંદર આપણે એક્સપ્લેન કરશું કે ફોરબ્રેનની અંદર કયા કયા પાર્ટ્સ ઇન્ક્લુડ કરવામાં આવેલા છે, મિડબ્રેનમાં કયા કયા પાર્ટ્સ ઇન્ક્લુડ કરવામાં આવેલા છે, તેન હાઇન્ડબ્રેનની અંદર કયા કયા પાર્ટ્સ છે તે ઇન્ક્લુડ કરવામાં આવેલા છે. સો નાવ વી વિલ એક્સપ્લેન. ફર્સ્ટ વન ઇઝ નોન એઝ અ ફોરબ્રેન. The olfactory bulb or lobes are extremely small and degenerates due to poorly developed organs of smell. હવે ઓલ્ફેક્ટરી બલ્બ્સ અથવા કે ઓલ્ફેક્ટરી લોબ્સ છે તે એકદમ સ્મોલ સાઇઝના જોવા મળે છે અને ડિજનરેટ થાય છે જ્યારે તે પુઅરલી ડેવલપ થયેલા હોય છે. ને આ ઓર્ગન્સનું કામ શું છે તો કે સ્મેલ માટે તે યુઝ થતા હોય છે. But is aptrix olfactory chambers is highly developed extending from tip of the beak to the level of the optic foramina. હવે એપ્ટ્રિક્સ એટલે કોણ થશે તો કે કીવી બર્ડ છે. ઓકે, તો જે કીવી બર્ડ છે એની અંદર ઓલ્ફેક્ટરી ચેમ્બર છે તે વેરી વેલ ડેવલપ થયેલી જોવા મળતી હોય છે અને એનો જે બીક રીજન છે ત્યાં સુધી લંબાયેલી હોય છે અને એનું ઓપ્ટિક ચાઇઝમાં છે તે પણ ઓપ્ટિક ફોરેમિના લેવલ સુધી તે ડેવલપ થયેલી જોવા મળે છે. The cerebral hemisphere are pyriform, large size, convex and separated by a deep sagittal fissures. હવે નેક્સ્ટ સેકન્ડ પાર્ટ્સની વાત કરીએ. ફર્સ્ટ પાર્ટ કયો છે તો કે ઓલ્ફેક્ટરી બલ્બ. સેકન્ડ પાર્ટ કયો જોવા મળશે તો કે સેરેબ્રલ હેમિસ્ફિયર છે તે. તો એ કેવો હોય છે તો કે પેરીફોર્મ્સ જોવા મળે છે, મીન્સ કે રાઉન્ડેડ શેપ્સનો હોય છે. પછી લાર્જ સાઇઝનો લોબ હોય છે, કોન્વેક્સ. ઓકે, કોન્વેક્સ એટલે બહાર તરફ થોડોક ફૂલેલો. જો કોન કેવો હોય તો અંદર અંતરગોળ જેવો પણ કોન્વેક્સ એટલે કેવો બહિર્ગોળ જેવો જોવા મળતો હોય છે. એન્ડ સેપરેટલી બંને લોબ છે તે સેપરેટ થયેલા હોય છે કેના દ્વારા તો કે સેજિટલ ફીચર્સ વચ્ચે ડીપલી સેજિટલ ફીચર્સ છે તે પ્રેઝન્ટ હોય છે જેના લીધે બંને લોબ છે તે સેપરેટ થાય છે. પ્રીવિયસ સ્લાઇડની અંદર જે આપણે ફિગર જોઈએ તેમ. ઓકે, તો હવે નેક્સ્ટ વાત કરીએ તો ધ સેન્ટ્રલ હેમિસ્ફિયર આર રિલેટિવલી સ્મૂથ એન્ડ લેક કેરેક્ટરિસ્ટિક ફીચર્સ ઓફ મેમેલિયન બ્રેન એન્ડ રીચ ધ સેરેબેલમ પોસ્ટેરિયરલી. હવે સેરેબ્રલ હેમિસ્ફિયર છે તે કેવું હોય એકદમ સ્મૂધ હોય છે અને લેક કેરેક્ટરિસ્ટિક ફીચર્સ ઓફ મેમેલિયન બ્રેન. મેમેલિયનના બ્રેઇનની અંદર જે ફીચર્સ પ્રેઝન્ટ હોય છે તે અહીંયા એબ્સન્સ જોવા મળતા હોય છે કે તો કે બર્ડનો જે સેરેબ્રલ હેમિસ્ફિયર છે એની અંદર. અને આ ફીચર છે તે ક્યાં સુધી પહોંચતા હોય છે તો કે એનો પોસ્ટેરિયર સાઇડ છે તે સેરેબેલમ પોર્શન છે ત્યાં સુધી તે લંબાયેલો જોવા મળે. કેની અંદર તો કે મેમેલિયન ક્લાસના જે એનિમલ્સ છે એનું જે બ્રેન છે એની અંદર વાત છે, પરંતુ અહીંયા એ બધું એબ્સન્સ જોવા મળે છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ તો ધ વેન્ટ્રોલેટરલ પોર્શન આર એનોરોમસલી ડેવલપ એન્ડ યુઝ્યુઅલી કોલ્ડ ધ કોર્પસ સ્ટ્રેટિયમ. હવે જો વેન્ટ્રલ અને લેટરલ સાઇડનો એટલે વેન્ટ્રલ સરફેસનો બટ લેટરલ સાઇડનો જે પોર્શન છે કેવો હોય છે તો કે એનોરોમસલી મીન્સ કે સ્લાઇટલી ડેવલપ થયેલો હોય છે ને જેને આપણે શું કહીએ છીએ તો કોર્પસ સ્ટ્રેટિયમ્સ કહેવામાં આવેલું છે. The medial ventral wall are thin and the pallium is quite small, thin and not folded. હવે જો મેડિયલ વેન્ટ્રલ વોલ છે તે કેવી હોય છે તો એકદમ થીન હોય છે, જ્યારે પેલિયમ સી કેવી હોય તો એકદમ સ્મોલ હોય છે અને થીન જોવા મળતી હોય છે બટ ફોલ્ડેડ હોતી નથી.
The diencephalon is covered completely on the dorsal side by the posterior extensive of the cerebral hemisphere and anterior extensive of the cerebellum. હવે ડાયન્સિફેલોનની વાત કરવાની છે તો કે ડાયન્સિફેલો છે તે ડોર્ઝલ સાઇડથી કમ્પ્લીટલી કવર કરે છે કયા પાર્ટ્સને તો કે પોસ્ટિરિયર સાઇડથી સેરેબ્રલ હેમિસ્ફિયર છે અને એન્ટેરિયર સાઇડથી શું હોય છે તો કે સેરેબેલમ હેમિસ્ફિયર છે સેરેબેલમ છે તે ઓકે એટલે મીન્સ કે સેરેબ્રલ હેમિસ્ફિયરનો પોસ્ટિરિયર ભાગ અને સેરેબેલમનો એન્ટેરિયર પાર્ટ છે એને આખું કવર કરતું જે લેયર છે આપણે શું કહીધું કે ડાયન્સિફેલોન છે તે કહેવામાં આવેલું છે ઓકે નેક્સ્ટ શું કીધેલું છે તો કે અ સ્મોલ પિનિયલ બોડી લીઝ ડોર્ઝલી એટ ધ પોસ્ટિયર પાર્ટ ઓફ સેજિટલ ફીચર્સ ઓફ ધ સેરેબ્રમ એન્ડ એન્ટેરિયર કોરોડેર પ્લેક્સિસ. હવે એક સ્મોલ પિનિયલ બોડી છે તે પ્રેઝન્ટ હોય છે ક્યાં તો કે ડોર્ઝલ સરફેસ છે ત્યાં જોવા મળે છે. હવે જે ક્યાં જોવા મળશે તો કે પોસ્ટિયર પાર્ટ ઓફ ધ સેજિટલ ફીચર છે તે શું કરે તો કે સેરેબ્રલ હેમિસ્ફિયર છે તેને બે લોબમાં ડિવાઈડ કરવાનું કામ કરે છે. તો કે જ્યાં સેજિટલ ફીચર છે તે કમ્પ્લીટ થઈ મીન્સ કે જ્યાં એનો પોસ્ટિયર પાર્ટ થયેલો ત્યાં પિનિયલ બોડી છે તે ડેવલપ થયેલી જોવા મળે છે સેરેબ્રમની અને શું કરે છે તો કે એન્ટેરિયર કોરોડિયર ફ્લેક્સિસ. On the ventral surface of the visible diencephalon, the two prominent and large optic nerve cross each other forming the optic chiasma. હવે ડાયન્સિફેલોન છે તેની વેન્ટ્રલ સરફેસની વાત કરીએ તો ત્યાં શું જોવા મળે તો કે બે પ્રોમિનન્સ અને લાર્જ ઓપ્ટિક નર્વ છે તે પ્રેઝન્સ હોય છે ને જે એકબીજાને ક્રોસ થયેલી જોવા મળે છે ને જે શું ફોર્મ કરે છે તો કે ઓપ્ટિક ચાઇઝમાં છે તે ડેવલપ કરે છે. Behind the chiasma projects a median process, the infundibulum bearing a large hypophysis or pituitary gland which lacks the intermediate lobe. હવે શું કરશે તો કે નેક્સ્ટ પાર્ટ કયો જોવા મળતો કે ઇનફન્ડિબ્યુલમ છે તે પ્રેઝન્ટ હોય છે જે ચાઇઝમાં મીન્સ કે ઓપ્ટિક ચાઇઝમાં જે ડેવલપ થયેલું છે ત્યાં જ મીડિયન પોર્શન છે એને શું કહેવામાં આવેલું છે કન્ટિન્યુ છે તો એને શું કહે તો કે ઇનફન્ડિબ્યુલમ કહેવામાં આવેલું છે. હવે એની સાઈડમાં લાર્જ શું જોવા મળે તો કે હાઇપોફાઇસિસ કોને કહે તો કે પિચ્યુટરી ગ્લેન્ડ છે તેને ઓકે તો એની સાઈડમાં પિચ્યુટરી ગ્લેન્ડ છે તે ડેવલપ થયેલી હોય છે અને વિચ લેક ધ ઇન્ટરમીડિયેટ લોબ એની અંદર એબ્સન્સ હોય છે જે અંદરના લોબ જોવા મળે કારણ કે પિચ્યુટરી ગ્લેન્ડ છે બે લોબની અંદર ડિવાઈડ થયેલી છે તો અહીંયા જે લોબ ડિવિઝન છે તે એબ્સન્સ જોવા મળે છે કોની અંદર તો કે બર્ડ છે તેની અંદર પિચ્યુટરી જે ગ્લેન્ડ્સ આવેલી છે. So now we will discuss the second part of the brain. It is known as a midbrain. Middle portion એટલે આપણે એને શું કહે છે તો કે midbrain કહેવામાં આવેલું છે. The midbrain is highly developed due to keen sights of birds with two large very well developed optic lobes. હવે midbrain છે તો કેવું હોય તો એકદમ હાઈલી ડેવલપમેન્ટ ધરાવે છે અને વેરી વેલ ડેવલપ બર્ડની અંદર હોય છે અને સાથે શું હોય છે તો કે બે લાર્જ વેરી ડેવલપ ઓપ્ટિક લોબ્સ છે તે પ્રેઝન્ટ હોય છે મીન્સ કે ઓપ્ટિક લોબ છે તેની અંદર ઇન્ક્લુડ કરવામાં આવેલા છે તો કે મિડબ્રેન છે એની અંદર. These are lateral in position because they have been pressed outward by the cerebral hemisphere which meet posteriorly with the cerebellum. હવે આ ઓપ્ટિક લોબ્સ છે તે ક્યાં જોવા મળે છે તો કે લેટરલ પોઝિશનની અંદર મીન્સ કે એની લેટરલ સાઇડ છે ત્યાં ઓપ્ટિક લોબ છે તે પ્રેઝન્ટ હોય છે અને શું હોય છે તો કે પ્રેસ્ડ આઉટવર્ડ બહારની તરફ તે પ્રેસ થયેલા જોવા મળે છે કોના દ્વારા તો કે સેરેબ્રલ હેમિસ્ફિયર અને સેરેબેલમ્સ એ બંને પાછળનો સેરેબ્રલનો જે પોર્શન છે એના લીધે શું થાય તો કે લેટરલ સાઈડમાં તે બહારની તરફ પ્રેસ થયેલા જોવા મળે કોણ તો કે ઓપ્ટિક લોબ્સ છે તે. These are of large and rounded form. Both optic lobes remain connected together by a transverse optic commercials. હવે જે ઓપ્ટિક લોબ છે તે કેવા હોય તો કે લાર્જ હોય છે ને રાઉન્ડેડ શેપના જોવા મળે છે ને બોથ ઓપ્ટિક લોબ રિમેન કનેક્ટેડ ટુગેધર બાય ટ્રાન્સવર્સ ઓપ્ટિક કમર્શિયલ્સ મીન્સ કે આ બંને ઓપ્ટિક લોબ્સ છે તે બાકીનો જે પોર્શન છે ઓપ્ટિક લોબનો તે શું તો કે ઓપ્ટિક કમર્શિયલ્સ છે તેના તે એક ફીચર્સ છે જેના દ્વારા તે શું થાય કનેક્ટેડ થયેલા જોવા મળે છે જે ટ્રાન્સવર્સ જોવા મળતું એટલે ટ્રાન્સવર્સ તો કેવું થશે ટીએસ અને વીએસ તમે ભણો છો ટ્રાન્સવર્સ મીન્સ આડું અને વીએસ મીન્સ ઊભો વર્ટિકલ સેક્શન એન્ડ ટ્રાન્સવર્સ સેક્શન ઓકે ડન તો કે મીન્સ કે એક આડી ઓપ્ટિક કોમર્સિસ છે તે જોવા મળતી હોય છે ઓકે જે ફિગર્સ અંદર આપણે વેરી વેલ છે તે જોઈ શકીએ છીએ. હવે થર્ડ પાર્ટ ઓફ ધ બ્રેઇન ઇટ ઇઝ નોન એઝ અ હાઇન્ડ બ્રેઇન ઇટ ઇઝ પ્રેઝન્ટ ઇન ધ પોસ્ટિરિયર પાર્ટ્સ ઓફ ધ બ્રેઇન. નાઉ વિલ એક્સપ્લેન. The cerebellum is highly developed, large, folded and extend forward. હવે cerebellum છે તે કેની અંદર ઇન્ક્લુડ કરવામાં આવેલું છે તો કે એના હાઇન્ડ બ્રેઇન છે એની અંદર ઇન્ક્લુડ કરવામાં આવેલું છે.
It is divisible into a large median lobe or vermis and two small conical lateral lobe or folliculi. આપણે ડોર્સલ સાઇડની સરફેસમાં સેરેબેલમમાં જોયું વર્મિસ અને ફોલિક્યુલિસ છે તે પ્રેઝન્સ હોય છે. ડોર્સલ વ્યૂ છે એની અંદર. ઓકે, જ્યારે આપણે ફિગર સ્ટડી કરી ત્યારે. તો અહીંયા શું જોવા મળે તો કે સેરેબેલમ ડિવાઇડ ઇન્ટુ ટુ લોબ્સ. મીડિયન લાર્જ લોબ્સ એને શું કીધું છે તો કે વર્મિસ કીધેલું છે ને જે સેકન્ડ લોબ્સ એને શું કીધું કે ટુ સ્મોલ કોનિકલ લેટરલ લોબ્સ જોવા મળે છે એને શું કીધેલું છે તો કે ફ્લોક્યુલી. મીન્સ કે એક વચ્ચે લોબ છે અને વર્મિસ કીધું છે ને જે બે સાઈડમાં લોબ જોવા મળે એને શું કીધું તો કે ફ્લોક્યુલી કહેવામાં આવેલું છે. હવે જે વર્મિસ છે કેવું હોય છે તો કે લાર્જ હોય છે, જ્યારે ફ્લોક્યુલી છે તે સ્મોલ હોય છે અને કોનિકલ શેપમાં જોવા મળે છે. ધ વર્મિસ હેઝ ટ્રાન્સવર્સ ગ્રુવ ફોર્મિંગ ફોલ્ડ એન્ડ રીડ્સ so that the superficial gray matter is greatly increase its extent. વર્મિસ છે તે શું કરે છે તો કે ટ્રાન્સવર્સ ગ્રુવ છે તે તો કે ફોલ્ડ છે તે ફોર્મ કરે છે. એટલે મીન્સ કે આડી ફોલ્ડ છે તે ફોર્મ કરશે. મીન્સ કે રિઝિટ્સ બનાવશે અને જે શું હોય તો કે એનો સુપરફિશિયલ પાર્ટ છે તે કેવો હોય છે એકદમ ગ્રે જોવા મળતો. ગ્રે મેટર શું બનેલું હોય છે જે શું કરતો કે ગ્રેટલી ઇન્ક્રીઝ ઇઝ એક્સટેન્સ. ઓકે, તેનું કાર્ય તેનું ફંક્શન છે તે ઇન્ક્રીઝ કરે છે. ધ કોન્વ્યુલેટેડ સેરેબેલમ ઇન્ડિકેટ્સ ધ ડેલિકેટ સેન્સ ઓફ ઇક્વિલિબ્રિયમ એન્ડ ધ ગ્રેટ પાવર ઓફ મસલ્સ મસ્ક્યુલર કોર્ડિનેશન બિલોંગિંગ ટુ બર્ડ્સ. હવે જે સેરેબેલમ છે તે કોન્વ્યુલેટેડ દર્શાવે છે કેના આધારે તો કે જે શું કરે છે તો કે ડેલિકેટ સેન્સ ઓફ ઇક્વિલિબ્રિયમ તેનું સેન્સ છે તેને ઇક્વિલિબ્રિયમ તેને જાળવવાનું કામ કરે છે. અને ધ ગ્રેટ પાવર ઓફ મસ્ક્યુલર કોર્ડિનેશન મીન્સ કે મસલ્સ છે તેનું ફંક્શન કંટ્રોલ કરવાનું કામ કોણે કરે છે તો કે સેરેબેલમ છે તે કામ કરે છે બિલોંગિંગ ટુ બર્ડ્સની અંદર. The cerebellum extended for backward covering a large part of the medulla oblongata which descended almost vertically from it to join the spinal cord. At the point of junction of medulla oblongata and spinal cord occurs a well-marked ventral fissure as in lizard. હવે સેરેબેલમ છે તે બેકવર્ડ સાઈડની અંદર એક્સિડન્ટ થયેલો જોવા મળે છે જે વિસ્તૃત થાય છે જેને આપણે શું કહેલું છે તો કે જે લાર્જ પાર્ટ છે ને મેડ્યુલા ઓબ્લેગેટા એવું કહેવામાં આવેલું છે. વિચ ડિસેન્ડ ઓલમોસ્ટ વેન્ટ્રિકલી ફ્રોમ ઇટ. જે ક્યાં એક્સિડન્ટ થયેલું જોવા મળે છે તો કે વેન્ટ્રિકલ સાઇડ છે તે વેરી વેલ એક્સિડન્ટ થયેલું હોય છે અને ધેન જોઈન્ટ ટુ ધ સ્પાઇનલ કોર્ડ. પછી કોની સાથે જોઈન્ટ થયા તો કે સ્પાઇનલ કોર્ડ સાથે જોઈન્ટ થયા. કોણ તો કે મેડ્યુલા ઓબ્લેગેટા છે તે. હવે એટ ધ જંક્શન ઓફ મેડ્યુલા ઓબ્લેગેટા એટલે મીન્સ કે મેડ્યુલા ઓબ્લેગેટા અને સ્પાઇનલ કોર્ડ જ્યાં બંને કનેક્ટ થાય છે ત્યાં શું હોય છે તો કે વેન્ટ્રલ ફિશર છે તે વેન્ટ્રલ સરફેસ પર એક ખાંચ જેવી રચના જોવા મળે છે કે અંદર તો કે લિઝાર્ડ છે એની અંદર આ ખાંચ છે તે વેરી વેલ ડેવલપ થયેલી જોવા મળતી હોય છે. બટ બર્ડની અંદર આ ખાંચ છે તે એબસન્સ હોય છે. મીન્સ કોની હોય છે તો કે મેડ્યુલા ઓબ્લેગેટા એન્ડ સ્પાઇનલ કોર્ડ જ્યાં કનેક્ટેડ થાય છે ત્યાં. ઓકે, હવે અહીંયા સુધી આપણે એના એક્સટર્નલ સ્ટ્રક્ચર છે એની વાત કરી. હવે આપણે કોની વાત કરીએ તો કે ઇન્ટરનલ સ્ટ્રક્ચર્સ. મીન્સ કે આપણે અત્યાર સુધી એવું જોયું કે બહારથી પીઝેનું બ્રેન કેવું દેખાય છે તે. હવે પીઝેનું બ્રેન છે તેનું ઇન્ટરનલ સ્ટ્રક્ચર કેવું જોવા મળે છે તે આપણે ડિસ્કસ કરીએ. તો નાવ વી વિલ એક્સપ્લેન. ધ બ્રેન ઇઝ અ હોલો ઓર્ગન એન્ડ ઇટ્સ કેવિટી આર કોલ્ડ વેન્ટ્રિકલ્સ. બ્રેન જે કેવું એક હોલો ઓર્ગન્સ છે, રેડી, અને એની કેવિટી છે એને શું કહેવામાં આવેલું છે તો કે વેન્ટ્રિકલ્સ કહેવામાં આવેલું છે. Each major division of pigeon brain has greatly reduced ventricles. હવે શું કરે તો કે pigeonનું જે બ્રેન્સ છે તે લાર્જ અમાઉન્ટમાં ગ્રેટલી રિડ્યુસ્ડ વેન્ટ્રિકલ્સ જોવા મળે છે. The two cavities of cerebral hemisphere are called lateral ventricles or the paracols. હવે સેરેબ્રલ હેમિસ્ફિયર છે તેની બે કેવિટી જોવા મળે છે જેને શું કહેવામાં આવેલું છે કે લેટરલ વેન્ટ્રિકલ્સ કહે છે અથવા તો કે પેરાકોલ્સ એવું કહેવામાં આવેલું છે. Their roof or pallium is thin and not folded and there is a very little development of cerebral cortex like the reptiles. Okay. હવે જે સેરેબ્રલ હેમિસ્ફિયર છે તેનો રૂફ પોર્શન છે ને શું કીધેલું તો કે પેલિયમ કહેવામાં આવેલું છે જે કેવું છે એકદમ થીન હોય છે બટ ફોલ્ડેડ હોતો નથી અને ધે હેવ વેરી લિટલ ડેવલપમેન્ટ. એની અંદર સેરેબ્રલ કોર્ટેક્સ છે તેનું એકદમ લિટલ ડેવલપમેન્ટ મીન્સ કે વેરી વેલ ડેવલપમેન્ટ જોવા મળતું નથી. કોની તો કે રેપ્ટાઇલ્સ એનિમલ્સ છે એની અંદર. બટ બર્ડ્સની અંદર સેરેબ્રલ કોર્ટેક્સ છે તે વેરી વેલ ડેવલપ હોય છે. The ventrolateral wall of cerebral hemisphere are very thick and formed of corpora striatum or hyperstriatum.
ઓકે, હવે જો સેરેબ્રલ હેમિસ્ફિયર છે એની વેન્ટ્રલ સરફેસની જે લેટરલ વોલ છે તે કેવી હોય તો એકદમ થીક હોય છે ને, જે શું ફોર્મ કરે છે તો કે કોર્પોરા સ્ટ્રીટિયા ઓર તો કે હાઇપરસ્ટ્રેટિયમ છે તે ફોર્મ કરશે. The corpora striatia of both the lobes are interconnected by a transverse anterior commissurus. હવે જે આ કોર્પોરા સ્ટ્રીટિયા છે તે શું કરે છે તો કે સેરેબ્રલ હેમિસ્ફિયરના જે બંને લોબ છે તેને ઇન્ટરકનેક્ટેડ કરવાનું કામ કરે છે. કોના દ્વારા તો કે ટ્રાન્સવર્સ એન્ટેરિયર કમર્શિયસ છે તેના દ્વારા. મીન્સ કે એક આડી જે ખાંચ જોવા મળે છે એના દ્વારા તે કનેક્ટેડ કરવાનું કામ કરે છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ તો ધ કોર્પોરા સ્ટ્રીટિયા આર કેરેક્ટરિસ્ટિક ઓફ બર્ડ્સ ને ધેર સાઇઝ મેક ધ લેટરલ વેન્ટ્રિકલ સ્મોલ. ઓકે, હવે જે આ કોર્પોરા સ્ટ્રીટિયા છે તે બર્ડની કેરેક્ટરિસ્ટિક છે. મીન્સ કે બર્ડ હોય એની અંદર કોર્પોરા સ્ટ્રીટિયા છે તે પ્રેઝન્ટ હોય છે અને જેની સાઇઝ છે તે નાની હોય છે. કોના કરતાં સાઇઝ મેક ધ લેટરલ વેન્ટ્રિકલ સ્મોલ. સાઇઝ છે તે સ્મોલ જોવા મળે છે. કોના કરતાં કે લેટરલ વેન્ટ્રિકલ છે એના કરતાં. They receive fibers from the thalamus and send fiber purpura cerebri to the midbrain, cerebellum, medulla and indirectly to the spinal cord. હવે તે શું કરે છે તો કે ડિફરન્ટ પાર્ટ્સ કહે તો કે મિડબ્રેન છે, સેરેબેલમ છે, મેડ્યુલા ઓબ્લિંગેટા, ઇનડાયરેક્ટલી કહે તો સ્પાઇનલ કોર્ડ, આ બધામાંથી જે ફાઇબર્સ આવે છે જે શું કરે છે તે રિસીવ કરે છે કોના દ્વારા તો કે થેલેમસ એન્ડ સેન્ડ ફાઇબર છે તેના દ્વારા. ઓકે, posteriorly each lateral ventricles or parasol communicated by a small common apertures, the foramina of Monro, with the narrow ventricle cavity of the diencephalon termed the third ventricles or diasols. Okay, હવે જે posterior સાઇડની વાત કરવાની તો કે posterior સાઇડ છે સેકન્ડ વેન્ટ્રિકલ છે તેની લેટરલ વેન્ટ્રિકલ છે તેની, તો જે શું કરે છે તો કે કમ્યુનિકેટેડ થાય છે કોની સાથે એક સ્મોલ કોમલ એપર્ચર્સ દ્વારા, અને જેને શું કહેવામાં આવેલું તો કે ફોરામિન ઓફ મોનરે છે તે કહેવામાં આવેલું છે. અને જે કેવું હોય તો કે એકદમ નેરો વેન્ટ્રલ સાઇડ જોવા મળે છે કેવિટી, ડાયન્સિફિલોની વેન્ટ્રલ સાઇડમાં કેવિટી પ્રેઝન્સ હોય છે જેને આપણે શું કહે છે તો કે થર્ડ વેન્ટ્રિકલ તો કે ડાયસોલ છે તે કહેવામાં આવેલું છે. ઓકે, લેટરલ વેન્ટ્રિકલ ફર્સ્ટ તેને શું કીધું પેરાસોલ કીધું, સેકન્ડ કઈ મળી તો કે થર્ડ વેન્ટ્રિકલ મળી એને શું કીધું ડાયસોલ. ઓકે, ધ થિન રૂફ ઓફ ડાયસોલ ઇઝ કોલ્ડ એપિથેલેમસ. હવે જે ડાયસોલ છે તેની રૂફ પોર્શન કેવો હોય તો એકદમ થીન જોવા મળશે જેને આપણે શું કહીશું તો કે એપિથેલેમસ એવું નામ આપવામાં આવેલું છે. ઇટ કન્ટેન અ રીચલી વાસ્ક્યુલર ટીસ્યુ. ધ એન્ટેરિયર કોરેકોઇડ ફ્લેક્સ ઇઝ લોકેટેડ જસ્ટ અ ફ્રન્ટ ઓફ પિનિયલ બોડી. હવે જે એપિથેલેમસ છે તે એકદમ વાસ્ક્યુલર ટિશ્યુનું છે તે બનેલું હોય છે અને જે એન્ટેરિયર કોરિડોર પ્લેક્સિસ છે તે ક્યાં જોવા મળે છે તો કે જે પિનિયલ ગ્લેન્ડ છે તેની એકદમ ફ્રન્ટ રિજનની અંદર એન્ટેરિયર કોરિડોર પ્લેક્સિસ છે તે પ્રેઝન્ટ હોય છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ તો ધ ડાયસોલ રિમેન બાઉન્ડેડ લેટરલી બાય ધ થિક ઓપ્ટિક થેલેમી વાઇલ ઇટ થિક ફ્લોર ઇઝ ટર્મ્ડ હાઇપોથેલેમસ. હવે જે ડાયસોલનો બાકીનો પાર્ટ છે જે એની લેટરલ સાઇડની બાઉન્ડ્રી છે તેને કવર કરે છે એને શું કીધું છે તો કે ઓપ્ટિક થેલેમી કહેવામાં આવેલું છે ને, જે એકદમ થીક હોય છે. વાઇલ ઇટ થીક ફ્લોર ઇઝ ટર્મ, જે આ થીક ફ્લોર જોવા મળે છે એને શું કીધું છે કે હાઇપોથેલેમસ એવું કહેવામાં આવેલું છે. The diasol remains separate from the narrow cavity of the midbrain called iter by posterior commissurus. હવે જે ડાયસોલ છે તે મિડબ્રેનથી એક નેરો કેવિટી દ્વારા સેપરેટ થાય છે જેને શું એ કેવિટીને શું કહેવામાં આવેલું તો કે ઈટર એવું કહેવામાં આવેલું છે. અને કોના દ્વારા સેપરેટ થાય તો કે પોસ્ટિયર કમિશ્યર મીન્સ કે પોસ્ટિયર સાઇડ ખાંચ જોવા મળે છે એના દ્વારા મીન્સ કે ફિશર્સ છે તે ડેવલપ કરે છે. The iter communicated dorsally with the cavity of the optic lobe called as optosis. હવે જે ઈટર છે મીન્સ કે આપણે કીધું સેપરેશન કરે તે વેન્ટ્રલ સરફેસ ઉપર થશે. હવે તે ડોર્ઝલ સરફેસ ઉપર જશે તો કોમ્યુનિકેટ થશે અને જે શું કહે તો કે ઓપ્ટિક લોબની જે કેવિટી સાથે તેની સાથે કોમ્યુનિકેટ થશે અને જે બનાવે તેને શું કહે છે તો કે ઓપ્ટોસિલ, જે કેવિટી ફોર્મ કરીને આપણે શું કહીશું તો ઓપ્ટોસિલ કહેવામાં આવેલું છે. Thick longitudinal bands of nerve fiber forming the cura cerebri run beneath the optic lobes and connect the diencephalon with the medulla. હવે શું થશે તો કે જે લોન્જિટ્યુડિનલ નર્વ ફાઇબર છે મીન્સ લોન્જિટ્યુડિનલી બંચ જે જોવા મળે છે નર્વ ફાઇબરના તે ક્યાંથી ડેવલપ થશે તો કે ક્યુરા સેરેબ્રી છે ત્યાંથી ડેવલપ થઈને ક્યાં પાસ આઉટ થશે તો કે બીનીથ ધ ઓપ્ટિક લબ છે એની નીચેથી પાસ આઉટ થઈને જે ડાયન્સિફેલોન છે તેની સાથે કનેક્ટેડ થશે અને ત્યાંથી તે મેડ્યુલા ઓબ્લિંગેટા છે ત્યાં સુધી તે કનેક્ટેડ મીન્સ કે પાસ આઉટ થતા જોવા મળશે. Here, these figures indicate an internal structure of the
pigeon's brain. This is a dorsal cavities, the sections. Okay, the first one here, this is known as olfactory bulb. It is known as a lobes of cerebral hemisphere. First one is known anterior commissures. Okay, આપણે જે વાત કરીએ પછી સેકન્ડ વન ઇઝ નોન એઝ અ વેન્ટ્રિકલ ઓર ડાયસોલ્સ. જોજો આપણે જે ફર્સ્ટ વાત કહ્યું છે તો કે આ વેન્ટ્રિકલ ડાયસોલ છે. નેક્સ્ટ આ પોર્શન છે એને શું કીધું કે ડાયન્સિફ્યુલમ છે તે. પછી આ નેક્સ્ટ એને શું કીધું પોસ્ટેરિયર કોમર્સિયસ છે તે. અહીંયા નેક્સ્ટ શું જોવા મળતું કે ઓપ્ટિક કોમર્સિયસ, હમણાં આપણે વાત કરી કે ઓપ્ટિક કોમર્સિયસ તે ડેવલપ કરે છે. ઓકે, નેક્સ્ટ આ પોર્શન તે છે શું તો કે વેન્ટ્રિકલ્સ ઓર મેટાસેલ્સ તે કહેવામાં આવેલું છે. હિયર ધીસ પોર્શન ઇઝ નોન વેન્ટ્રિકલ ઓર પેરાસોલ્સ. આ થર્ડ વેન્ટ્રિકલ્સ હતી, આ સેકન્ડ વેન્ટ્રિકલ છે. થર્ડ વેન્ટ્રિકલને આપણે ડાયસોલ્સ કીધું હતું, આ સેકન્ડ વેન્ટ્રિકલ થર્ડ વેન્ટ્રિકલને આપણે ડાયસોલ્સ કીધું, સેકન્ડ વેન્ટ્રિકલ છે ને આપણે પેરાસોલ્સ કીધું. ઓકે, પછી નેક્સ્ટ વાત કરીએ તો કોર્પસ સ્ટ્રેટિયસ આપણે કીધું એ. પછી ફોરેમિના ઓફ મોનોરી, ફોરેમિના મોનોરી છે તે સેપરેટ કરે છે. ઓકે, પછી નેક્સ્ટ વાત કરીએ શું તો કે ઓપ્ટોસિલ્સ ડેવલપ કરે છે. ઇટેરી છે તે ક્યાં સુધી ડેવલપ થાય, ડોર્સલ સરફેસ ઉપર ડેવલપ થઈને શું કરતો અને ઓપ્ટિક લોબ સાથે ઓપ્ટેરોસિલી છે તે ડેવલપ કરે છે. પછી ઓપ્ટિક લોબ અહીંયા શું પ્રેઝન્ટ હતું કે પેન્ડલ્સ ઓફ સેરેબેલમ્સ. અને લાસ્ટ પાર્ટ છે કયો છે તો કે મેડ્યુલા ઓબ્લિંગેટા. ઓકે, ને ફોર્થ વેન્ટ્રિકલ છે ને આપણે શું કીધું મેટાસિલ, જે આપણે નેક્સ્ટ સ્લાઇડની અંદર ડિસ્કશન કરશું. ઓકે, તો આ બધા સ્ટ્રક્ચર્સ છે તે અહીંયા જોવા મળે છે. બટ આ ફિગર્સ ડ્રો કરવાની કોઈ રિક્વાયર નથી. આપણે કીધું એમ ઓનલી બે જ ફિગર ડ્રો કરવાની છે. કયો હતો કે ડોર્સલ વ્યૂ અને વેન્ટ્રલ વ્યૂ ઓફ બ્રેઇન. બ્રેઇનના ડોર્સલ વ્યૂ અને વેન્ટ્રલ વ્યૂ છે તે ડ્રો કરવાના રહેશે જ્યારે આ ક્વેશ્ચન તમે એક્સપ્લેન કરો ત્યારે. એટલે આ ફિગરની છે પ્રેક્ટિસ કરજો, 2 થી 3 વાર ડ્રો કરજો ત્યારે તમને તેના નોમેનક્લેચર્સ અને ફિગર છે તે વ્યવસ્થિત ડ્રો કરી શકશો. ઓકે, હવે નેક્સ્ટ નાવ વિલ એક્સપ્લેન ધ કેવિટી ઓફ ધ મેડ્યુલા ઓબ્લિંગેટા ઇઝ કોલ્ડ ફોર્થ વેન્ટ્રિકલ્સ ઓર ધ મેટાસિસ. આપણે ફિગરની અંદર જોયું તો મેડ્યુલા ઓબ્લિંગેટા છે એની કેવિટીને શું કહેવામાં આવેલું છે તો કે ફોર્થ વેન્ટ્રિકલ્સ કીધેલું છે, અથવા તો એને શું કહે છે મેટાસિલ અથવા કે માયોસિલ્સ છે તે માયેલોસોઇલ છે તે કહેવામાં આવેલું છે. ઇટ સ્ટેન્ડ અ બ્રંચ ઓફ ધ સેરેબેલમ્સ. જે શું છે તો કે સેરેબેલમ તેનું બ્રંચ કહેવામાં આવેલું છે. ઇટ રૂફ ઇઝ થીન. હવે આ જે મેટાસોઇલ છે એની રૂફ કેવી હોય છે તો એકદમ થીન જોવા મળે છે, હાઈલી વાસ્ક્યુલર હોય છે, અને કોલ્ડ અ પોસ્ટિયર કોરેકોઇડ ફ્લેક્સિસ, જેને શું કહેવામાં આવેલું છે તો કે પોસ્ટિયર કોરેકોઇડ ફ્લેક્સિસ છે તે કહેવામાં આવેલું છે. એન્ડ ઇટ સાઇડ એન્ડ ફ્લોર આર થીક વોલ. હવે એની જે સાઇડની વોલ છે અને એનો ફ્લોર રીઝન છે તે કેવો હોય છે તો કે એકદમ થીક જોવા મળતો. ઓનલી એનો રૂફ રીઝન છે તે કેવો હોય છે તો કે થીન હોય છે. ધ એન્ટેરિયર એન્ડ પોસ્ટિયર કોરેકોઇડ ફ્લેક્સિસ સિક્રીટ ધ સેરેબ્રો સ્પાઇનલ ફ્લુઇડ વિચ ફિલ ધ વેન્ટ્રિકલ્સ ઓફ બ્રેઇન. હવે જે આ કોરેકોઇડ ફ્લેક્સિસ છે તે શું કરે છે તો કે એન્ટેરિયર અને પોસ્ટિયર કોરેકોઇડ ફ્લેક્સિસ છે તે સિક્રીશન કરશે શેનું તો કે સેરેબ્રો સ્પાઇનલ ફ્લુઇડ છે તેનું. અને જે શું ફિલ કરે છે તો કે વેન્ટ્રિકલ્સ, બ્રેઇનના જે વેન્ટ્રિકલ્સ છે તેને ફિલ કરવાનું કામ કરશે. 3 વેન્ટ્રિકલ્સ જોઈએ આપણે, સેકન્ડ વેન્ટ્રિકલ્સ, થર્ડ વેન્ટ્રિકલ્સ એન્ડ ફોર્થ વેન્ટ્રિકલ્સ છે તેમ. હિસ્ટોલોજીકલી વાત કરીએ તો ધ બ્રેઇન હેઝ અ લેયર ઓફ ગ્રે મેટર કન્ટેનિંગ અ નર્વ સેલ્સ એન્ડ અ લેયર ઓફ વ્હાઇટ મેટર કન્ટેનિંગ અ નર્વ ફાઇબર. આપણે હિસ્ટોલોજીકલી કહીએ તો પહેલાં જ આપણે કીધું હતું કે બ્રેઇન છે તે 2 મેટર્સ ધરાવે છે, ગ્રે અને વ્હાઇટ. હવે જે ગ્રે મેટર્સ જોવા મળે છે શું કામ આવ્યું કારણ કે ધે હેવ અ લાર્જ અમાઉન્ટ ઓફ નર્વ સેલ. એની અંદર ઘણા બધા નર્વ સેલ્સ તે પ્રેઝન્ટ હોય છે. અને જે વ્હાઇટ લેયર્સ હોય છે તે શું ધરાવે છે તો કે મેની નર્વ ફાઇબર છે તે પ્રેઝન્ટ હોય છે. ઓકે, એટલે તેનો કલર સેવા જોવા મળે છે. ધ ગ્રે મેટર ઇઝ આઉટર ઇન ધ ઓલ્ફેક્ટરી લોબ, સેરેબેલમ, ડાયન્સિફ્યુલમ એન્ડ સેરેબેલમ, while in optic lobes and medulla is internal. ગ્રે મેટર છે તે ક્યાં એને આઉટર સરફેસ ઉપર જોવા મળે તો કે ફોર એક્ઝામ્પલ ઓલ્ફેક્ટરી લોબ છે, પછી સેરેબ્રલ હેમિસ્ફિયર છે, પછી ડાયન્સિફ્યુલમ પાર્ટ અને સેરેબેલમ. આટલા જે પાર્ટ છે એની આઉટર સરફેસ છે તે કેવી જોવા મળે છે ગ્રે મેટર્સની જોવા મળે છે. બટ ઓપ્ટિક લોબ અને મેડ્યુલા ઓબ્લિંગેટા છે તેનો ઇન્ટરનલ સ્ટ્રક્ચર છે તે ગ્રે હોય છે, જ્યારે તેનો આઉટર સ્ટ્રક્ચર કેવું હોય છે વ્હાઇટ. અને જ્યારે ઓલ્ફેક્ટરી લોબ, સેરેબ્રલ હેમિસ્ફિયર, ડાયન્સિફ્યુલમ અને સેરેબેલમ છે તેનો ઇનર કેવો હોય છે તો કે વ્હાઇટ. ઓકે, એટલે આ 1 માર્ક્સ એમસીક્યુમાં પૂછાયો ક્વેશ્ચન છે કે ક્યારે આઉટર સરફેસથી ગ્રે હોય છે અને કયા ઓર્ગન છે તે ઇનર સરફેસથી ગ્રે જોવા મળતા હોય છે. ઓકે, તો આ યાદ રાખજો. હવે આપણે નેક્સ્ટ વાત કરીએ તો એના ફંક્શન, શું એનું કામ છે. બ્રેન છે તેના ડિફરન્ટ પાર્ટ છે તો કે ડિફરન્ટ પાર્ટ્સ એવર ડિફરન્ટ પર્ટિક્યુલર ફંક્શન. ઓકે, તો નાવ વિલ એક્સપ્લેન ધ ફંક્શન ઓફ ડિફરન્ટ પાર્ટ્સ ઓફ બ્રેન આર ફોલોવિંગ. ફર્સ્ટ વન ઇઝ નોન એઝ ઓલ્ફેક્ટરી લોબ્સ. હવે ઓલ્ફેક્ટરી લોબ્સ છે તેનું કામ શું છે તો કે ઓલ્ફેક્ટરી ઓલવેઝ કોના માટે યુઝ થાય છે તો કે સ્મેલ માટે યુઝ થતો હોય છે.
ઓલ્ફેક્ટરી લોબનું કામ છે તે સ્મેલ લેવાનું. સેકન્ડ પાર્ટ છે કયો તો કે સેરેબ્રલ હેમિસ્ફિયર છે. તો એનું એક કામ શું છે તો ફંક્શન તો કે વોલ્યુન્ટરી મૂવમેન્ટ ઓર કન્ડિશન રિફ્લેક્સ ઇન્ટેલિજન્સ વાઇલ મેમરીઝ ઇમોશન એક્સેટ્રા. વોલ્યુન્ટરી મૂવમેન્ટ્સ મીન્સ કે ઐચ્છિક મૂવમેન્ટ, આપણી ઈચ્છાઓ મીન્સ કે મને ઈચ્છા થાય મારે હાથ હલાવવો છે તો હું હાથ હલાવું છું, તેને આપણે શું કહીએ તો કે વોલ્યુન્ટરી મૂવમેન્ટ. આપણી ઈચ્છાઓ પ્રમાણે આપણે મૂવમેન્ટ કરતા હોય તો કે કન્ડિશનલી રિફ્લેક્શન, આપણને જેવી રિક્વાયર હોય આપણી ઈચ્છા મુજબ આપણે રિફ્લેક્શન મેળવતા હોય. પછી ઇન્ટેલિજન્સ, આપણે ઘણી વખત કહેતા હોય કે આ બહુ જ ઇન્ટેલિજન્સ છે, એને સેરેબ્રલ હેમિસ્ફિયર વેરી વેલ ડેવલપ. પછી મેમરીઝ, આપણે ભવિષ્યની થોડીક મેમરીઝ ઘણાને જોવા મળતી હોય એ. પછી ઇમોશન્સ, ડિફરન્ટ ઇમોશન્સ, ફિલિંગ હેપી, સેડ, રેડી, આ બધા ડિફરન્ટ ઇમોશન છે તે કોને કંટ્રોલ કરે છે તો કે સેરેબ્રલ હેમિસ્ફિયર છે તે કંટ્રોલ કરશે. The corpora stratia are connected in the control of the reflex behavior governing the liver of birds such as eating, locomotion, copulation, nest building and care of the young. પર્ટિક્યુલર્સ આપણે બર્ડની અંદર વાત કરીએ તો સેરેબ્રલ હેમિસ્ફિયર છે એનું કામ શું છે તો કે સેરેબ્રલ હેમિસ્ફિયર હેવ કોર્પોરા સ્ટ્રેટિયા જે કનેક્ટેડ થયેલી હોય છે ને જે શું કામ કરે છે, કંટ્રોલ કરે છે તો કે રિફ્લેક્સ બિહેવિયર ગવર્નિંગ ધ લીવ્સ ઓફ બર્ડ્સ. પછી એની ઇટિંગ પ્રોસેસ છે લાઇક કે લોકોમોશન, પછી ઇટિંગ લાઇક લોકોમોશન, કોપ્યુલેશન મીન્સ કે રિપ્રોડક્શન, પછી નેસ્ટ ફોર્મ કરો, પછી યંગ છે તેને કેરી કરવા, આ બધા કંટ્રોલ કરવાનું કામ કોણ કરે તો કે સેરેબ્રલ હેમિસ્ફિયર છે દ્વારા કંટ્રોલ કરવામાં આવે છે. થર્ડ પાર્ટ ઇટ ઇઝ નોન એઝ ધ ડાયન્સિફિલોન. એનું ફંક્શન શું છે તો કે રિલે ઇમ્પ્લેશન્સ ટુ સેરેબ્રલ હેમિસ્ફિયરને ઇન્ટિગ્રેટિંગ સેન્ટર ઓફ ધ ઓટોનોમિક સિસ્ટમ એન્ડ પ્રિકેપ્શન ઓફ ધ એક્સ્ટ્રીમલી કોલ્ડ હીટ પેન એક્સેટ્રા. હવે જે શું કરે છે તો કે રિલે ઇમ્પ્લુસ ધ સેરેબ્રલ હેમિસ્ફિયર છે તેને. ઓકે, પછી ઇન્ટિગ્રેટિંગ સેન્ટર ઓફ ધ ઓટોનોમિક સિસ્ટમ છે તેને ઇન્ટિગ્રેટિવ સિસ્ટમ છે તે પ્રોવાઈડ કરશે. ધ્યાન પ્રિસિપ્શન એક્સ્ટ્રીમલી મીન્સ કે સમ ફિઝિકલ ફેક્ટર છે તે ઇફેક્ટ. ફોર એક્ઝામ્પલ કહે તો કોડ મીન્સ કે ટેમ્પરેચર કોડ, બોડી ટેમ્પરેચર કોડ થઈ ગયું તો કે હીટ વધારે થઈ ગયું હોય મીન્સ કે વધી ગયું હોય ટેમ્પરેચર તો કે પેન કઈ અધર એક્સેટ્રા. આ બધું કંટ્રોલ કોણ કરે તો કે ડાયન્સિફિલોન પાર્ટ છે તે. નેક્સ્ટ પાર્ટની વાત કરીએ તો શું છે ઓપ્ટિક લોબ્સ. ઓપ્ટિક લોબ્સ છે તે શું છે તો કે સાઇટ્સ. ઓપ્ટિક લોબ્સ ઓલવેઝ એના માટે યુઝ છે તો કે વિઝન માટે, એટલે તો આપણે એને શું કહીએ છીએ ઓપ્ટિક લોબ, એટલે વિઝન માટે તે એનું ફંક્શન છે. પછી ક્રુસેબ્રી સેરેબ્રેલમ કન્ડક્શન ઓફ સેન્સરી ઇમ્પ્લેશન્સ. સેન્સરી ઇમ્પ્લેશન છે તેને મીન્સ કે ઘણી વખત સંદેશો આપલે થતો હોય તો શું કરે તો પહેલાં સંદેશો જાય પછી પાછો રિટર્ન આવે છે, જે શું કરે છે તો કે રિસીવ કરવાનું કામ કરે, એટલે કન્ડિશન કરે છે કોણ તો કે ક્રુસેબ્રી છે તે. નેક્સ્ટ વાત કરીએ તો સેરેબેલમ. તો સેરેબેલમ છે એનું કામ શું છે તો કે વોલ્યુન્ટરી મૂવમેન્ટ એન્ડ બેલેન્સ. વોલ્યુન્ટરી મૂવમેન્ટ છે તે કરે છે અને તેનું બેલેન્સ રાખવાનું પણ કામ કોણ કરે તો સેરેબેલમ છે તેને. લાસ્ટ પાર્ટ કહ્યું તો કે મોડ્યુલા ઓબ્લેગેટા. એનું કામ શું છે તો કે ઇનવોલ્યુન્ટરી મૂવમેન્ટ. સેરેબેલમ છે તે વોલ્યુન્ટરી કરશે તો મોડ્યુલા ઓબ્લેગેટા છે તો કેવી ઇનવોલ્યુન્ટરી મીન્સ કે અનૈચ્છિક મીન્સ કે હાર્ટ છે તેનું પમ્પિંગ થવું, એ આપણી ઈચ્છા હોય તો જ પમ્પિંગ ના થાય, એ કન્ટિન્યુઅસલી પમ્પિંગ જ થતું હોય, એ કેવી પ્રોસેસ છે તો કે ઇનવોલ્યુન્ટરી પ્રોસેસ છે. ઓકે, એટલે ઇનવોલ્યુન્ટરી પ્રોસેસ કંટ્રોલ કોણ કરશે કે મોડ્યુલા ઓબ્લેગેટા છે ને વોલ્યુન્ટરી પ્રોસેસ કોણ કરશે તો કે સેરેબેલમ એન્ડ સેરેબ્રમ હેમિસ્ફિયર છે તે કંટ્રોલ કરશે. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરવાની છે તો પેક્ટિન. તો આપણા સિલેબસની અંદર પેક્ટિન છે તે સ્ટડી કરવાનું છે એઝ એ સેન્સ ઓર્ગન. પીઝનની અંદર મિની સેન્સ ઓર્ગન છે તે પ્રેઝન્ટ છે, બટ આપણા સિલેબસમાં એક જ ઓર્ગન છે તે આપેલો છે કયું તો કે પેક્ટિન છે તે ડિસ્કસ કરવાનું છે, જે તમારે પ્રેક્ટિકલની અંદર પણ પૂછાય છે. ઓકે, તો આ પેક્ટિન વિશે આપણે ડિસ્કસ કરીશું ને ધીસ ઇઝ ધ લાસ્ટ ટોપિક ઓફ ધ ધીસ પીઝન મીન્સ કે આ પીઝનનો છેલ્લો ટોપિક છે, એટલે આપણે આ ટોપિક કમ્પ્લીટ કરીને અહીંયા આપણો પીઝનવાળો ટોપિક છે તે કમ્પ્લીટ થશે. ઓકે, તો નાવ વી વિલ એક્સપ્લેન ધ રિમાર્કેબલ કોમ્પ્લેક્સ સ્ટ્રક્ચર ધ પેક્ટિન પ્રોજેક્ટ ઇન્ટુ ધ કેવિટી ઓફ આઈ ફ્રોમ ધ રીજન ઓફ અ વેન્ટ્રલ ટુ ધ બ્લાઇન્ડ સ્પોટ વેર ઓપ્ટિક નર્વ્સ એન્ટર ધ આઈ વોલ્સ. ઓકે, પેક્ટિન છે એનું સ્ટ્રક્ચર્સ કેવું જોવા મળતું કે કોમ્પ્લેક્સ મીન્સ કે દાંતિયા જેવું સ્ટ્રક્ચર હોય છે ને ક્યાં ડેવલપ થયેલું હોય છે તો કે આઈની જે કેવિટી છે એની અંદર પેક્ટિન છે તે ડેવલપમેન્ટ થયેલું જોવા મળે છે. પર્ટિક્યુલર રીઝનની વાત કરીએ તો બ્લાઇન્ડ સ્પોટ જે આઈમાં પ્રેઝન્સ હોય છે એની વેન્ટ્રલ સાઇડ છે તો કે એનો રીઝન છે એની અંદર પેક્ટિન છે તે ડેવલપ થયેલું હોય છે, જે આપણે ફિગરની અંદર જોશું નેક્સ્ટ ફિગર જ્યારે આવશે ત્યારે. વેર એ ઓપ્ટિક નર્વ એન્ટર ધ આઈબોલ્સ, ને પછી આ ઓપ્ટિક નર્વ છે તે ક્યાં જશે તો કે આઈબોલની અંદર એન્ટર થશે.
It is soft, somewhat rectangular, highly vascular, pigmented and folded like a fan. પેક્ટિન છે એનું સ્ટ્રક્ચર કેવું છે તો એકદમ સોફ્ટ હોય છે, પછી રેક્ટાંગ્યુલર સ્ટ્રક્ચર જોવા મળે છે, હાઈલી વાસ્ક્યુલર હોય છે, પિગમેન્ટેડ હોય છે અને ફોલ્ડિડ લાઇક અ ફેનની જેમ ફોલ્ડ થયેલું જોવા મળે છે. ધ પેક્ટિન અકર્સ ઇન ઓલ બર્ડ એક્સેપ્ટ ઓફ કીવી. 1 માર્ક્સ MCQની અંદર ઓલ બર્ડ્સની અંદર પેક્ટિન પ્રેઝન્ટ હોય છે, બટ કીવી એક એવું બર્ડ છે જેની અંદર પેક્ટિન છે તે એબસન્ટ હોય છે. ઇટ ઓલ્સો ફાઉન્ડ ઇન સમ રેપ્ટાઇલ્સ બટ ઇઝ એબસન્ટ ઇન મેમલ. સમ રેપ્ટાઇલ મેમ્યુલ્સ છે એની અંદર રેપ્ટાઇલ મેમલ્સ છે એની અંદર પણ પેક્ટિન છે તે પ્રેઝન્ટ હોય છે, બટ મેમલ્સ ક્લાસના જે એનિમલ છે એની અંદર પેક્ટિન છે તે એબસન્સ જોવા મળે છે. હિયર ધીસ ફિગર્સ ઇન્ડિકેટ્સ અ પિજિયન આઈબોલ્સ. તો હિયર બ્લાઇન્ડ સ્પોટ જ્યાં છે ત્યાં શું ડેવલપ થયેલું છે તો કે પેક્ટિન છે તે ડેવલપ થયેલું. આપણે અત્યારે આ જ મેન્શન કરવાનું છે એટલા માટે મેં અહીંયા આખી આઈની ફિગર મૂકેલી છે. ઓકે, તો અહીંયા આઈ છે ને આખો આઈ છે ને આ પોર્શનમાં અહીંયા પેક્ટિન છે તે ડેવલપ થયેલું છે. તો નેક્સ્ટ સ્ટ્રક્ચર છે શું છે તો કે પર્ટિક્યુલર પેક્ટિનનું. તો પેક્ટિન ઇઝ ડેવલપ ટુ પાર્ટ્સ, કન્સિસ્ટ 2 પાર્ટ્સ. ફર્સ્ટ વન ઇઝ નોન એઝ અ લેમિલિસ. આ બધા પાર્ટ્સ એને શું કીધું છે લેમિલિસ છે, અને લેમિલિસને કમ્બાઇન કરતી શું જોવા મળતું કે એક્સિસ છે તે પ્રેઝન્ટ છે, અને એકદમ કોમ લાઇક સ્ટ્રક્ચર દેખાય છે ને કોમ જેવું. રેડી, આ કોમ જેવું સ્ટ્રક્ચર છે તે જોવા મળે છે કે તો કે પેક્ટિન છે તે. નેક્સ્ટ, ફંક્શન ઓફ પેક્ટિન. પેક્ટિન છે તેનું કામ શું છે તો કે ધેર આર મેની સ્પેક્યુલેશન અબાઉટ ધ ફંક્શન ઓફ પેક્ટિન બટ નોન ઇઝ નોન ડેફિનેટલી. પેક્ટિન છે તે શું છે તો કે પર્ટિક્યુલરનું ફંક્શન કોઈ ડિફાઇન કરવામાં આવેલું નથી, બટ જે ફંક્શન છે તે વેરી ઇમ્પોર્ટન્ટ છે. પ્રોબેબલી ઇટ્સ મેઇન ફંક્શન ઇઝ ટુ બી બ્રિંગ ઓક્સિજન એન્ડ ન્યુરિશમેન્ટ ટુ ધ રેટિના વિચ ઇન બર્ડ હેઝ નો કેપિલરી સર્ક્યુલેશન. પ્રોબેબલી એનું મેઇન ફંક્શન કહીએ તો શું છે તો કે જે રેટિના પોર્શન છે આઈનો એને ન્યુટ્રિશન આપવાનું, મીન્સ કે તેને ઓક્સિજન આપવાનું કામ કરે છે. કોણ તો કે પેક્ટિન છે તે. બિકોઝ કે બર્ડ હેઝ નો કેપિલરી સર્ક્યુલેશન, મીન્સ કે બર્ડના જે આઈ છે એની અંદર કેપિલરી સર્ક્યુલેશન છે તે જોવા મળે. જો કેપિલરી સર્ક્યુલેશન હોય તો તે શું કરે તો બ્લડ છે તે જ ઓક્સિજન એને પ્રોવાઈડ કરે, પરંતુ અહીંયા તેના આઈની અંદર કેપિલરી સર્ક્યુલેશન જોવા મળતું નથી, એટલે તેને ઓક્સિજન મળતું નથી. તો ઓક્સિજન આપવાનું કામ કોણ કરશે તો કે પેક્ટિન છે તે. નેક્સ્ટ શું કામ છે કે ન્યુરિશમેન્ટ. It helps in accommodation. It is not likely that it actually exists in focusing, for instance by pressing forward the lens, and no changes have been seen in it during accommodation. હવે એકોમોડેશનમાં તે હેલ્પ કરે છે, મીન્સ કે આઈબોલ છે તેના મુમેન્ટેશનમાં હેલ્પ કરે છે. કેવી રીતના કે તે એકચ્યુઅલી એક્ઝિસ્ટ ઇન ફોકસિંગ, મીન્સ કે પર્ટિક્યુલરને ફોકસ કરવું હોય, અથવા તો કે તેને પ્રેસિંગ ફોરવર્ડ ધ લેન્સને પ્રેસ કરીને ફોરવર્ડ ડાયરેક્શનમાં મુવમેન્ટ્સ કરે. ફોર ઇન્સ્ટન્સ એન્ડ નો ચેન્જીસ હેઝ બીન ધ, કંઈ પણ ચેન્જ ના જોવા મળે જ્યારે ડ્યુરિંગ એકોમોડેશન જોવા મળતું હોય ત્યારે. ઇટ પ્રોબેબલી રેગ્યુલેટ ધ ફ્લુઇડ પ્રેશર્સ વિધિન ધ આઈસ. બીજું શું રેગ્યુલેટ કરે છે તો કે ફ્લુઇડ પ્રેશર્સ છે જે આઈની અંદર એ પણ રેગ્યુલેટ કરવાનું કામ કરે છે. ઇટ મે કાસ્ટ ધ શેડો ઓન રેટિના એન્ડ ધસ હેલ્પ ઇન ધ પ્રિસેપ્શન ઓફ ધ મુવમેન્ટ. પછી રેટિના જે શેડો છે તેને શું કરે મેન્ટેન રાખવાનું કામ કરે છે, અને શું કરે તો કે હેલ્પ ઇન ધ પ્રિસેપ્શન ઓફ ધ મુવમેન્ટ, એની મુવમેન્ટ છે તેને કરવામાં પણ તે હેલ્પ કરે છે. કોણ તો કે પેક્ટિન છે તે. ઓકે, આટલા ફંક્શન જોવા મળે છે કોને તો કે પેક્ટિન છે તે. આ તમારા પ્રેક્ટિકલ્સની અંદર પણ ઇન્ક્લુડ થયેલો છે ટોપિક છે તે. તો આપણે નેક્સ્ટ લેક્ચર્સની અંદર પ્રેક્ટિકલ ડિસ્કશન પડશું, અને નેક્સ્ટ ક્લાસ છે તે સ્ટાર્ટ કરશું જનરલ કેરેક્ટર્સ ઓફ ધ ક્લાસ રેપ્ટાઇલ્સ એનિમલ્સ. ઓકે, રેપ્ટાઇલ્સ ક્લાસના જનરલ કેરેક્ટર્સ છે તે સ્ટાર્ટ કરશું, બટ એની પહેલાં આપણે પ્રેક્ટિકલની વિશે ડિસ્કશન કરશું. બિકોઝ કે અત્યાર સુધી જેટલા ટોપિક ચાલ્યા છે એમાંથી કેટલા ટોપિક છે, કેટલા પ્રેક્ટિકલ છે તે તમે એટેન્ડ કરી શકશો અને રિલેટેડ તે આપણે ડિસ્કશન કરશું, અને પછી આપણે નેક્સ્ટ ક્લાસ છે તે સ્ટાર્ટ કરશું. સો અહીંયા આ લેક્ચર છે તે કમ્પ્લીટ કરું છું, અને સાથે આ પિજનનો જે ટોપિક છે ફોર્મ એન્ડ ફંક્શન્સ રેડી જે પણ કમ્પ્લીટ થાય છે. સો અહીંયા તમારો આખું તમારા સિલેબસની અંદર જે પિજનના ડિફરન્ટ સબ ટોપિક આપેલા છે જે કમ્પ્લીટ થશે, અને અહીંયા આપણે હવે નેક્સ્ટ લેક્ચર્સની અંદર આપણે નેક્સ્ટ ટોપિક છે તે સ્ટાર્ટ કરશું. ઓકે, સો થેન્ક યુ, હેવ એ નાઇસ ડે.